गुड मॉर्निंग मित्रों, श्री विवेकानंद क्लासेस एकेडमी दिल्ली में आपको हार्दिक स्वागत है। मेरन वर्मा इंग्लिश टीचर, आप सब मित्रों का हार्दिक स्वागत करूं छु। मित्रों, आपने यस्टरडे गईकाल मित्रों आपने જોયું કે એપ્લિકેશન રાઇટિંગ જે છે, વર્ણબાર એપ્લિકેશન રાઇટિંગ, અરજી લેખન જે છે કેવી રીતે લખાય એની માહિતી અને ઇન્ફોર્મેશન વિશે મિત્રો આપણે માહિતી જે છે મિત્રો મેળવી। मित्रों आज ना वीडियो में एप्लिकेशन केवी रीते आपणे लखीए छीए एना विशे मित्रों हुं तमने आज माहिती आपवानो छुं। तो मित्रों तमे नोट अने पेन जे छे लईने खास तमारा माटे आ जे छे एप्लिकेशन केवी रीते लखाय छे ए मित्रों तमे बरोबर लखी लेशो तो सौथी वधारे सारुं तमारा माटे रहेशे। अने याद करीने आ लॉकडाउन ना समयमां जो तमे याद राखशो तो ए वधारे तमारा माटे अंग्रेजी शिक्षक ने मारा थ्रू द्वारा तमने माहिती जे छे ए तमने मळी रहे। तो धारो के मित्रों सेंडर ने એટલે કે તમે જે રીતે લખો છો તેના જમણી બાજુએ સેન્ડર નેમ કરો, નામ છે વિરેન કુમાર જે પરમાર, સેન્ડર એડ્રેસ તો કે અલકાપુરી સોસાયટી અધૂરું છે ને, તો અલ્પવિરામ મિત્રો અલ્પવિરામ બ્લોક નંબર 5 હજી પણ મિત્રો આપણું એડ્રેસ અધૂરું છે, અલ્પવિરામ ગામનું નામ છે લીમડી અને તાલુકો તો લીમડી, ડિસ્ટ્રિક્ટ તો સુરેન્દ્રનગર। ત્યારબાદ આપણે ડેટ લખવા માટે મેં તમને કીધું હતું ફોર્મેટ તો કે STRD TH જે છે એના અનુસંધાનમાં આપણે ડેટ જે છે આપણે લખીએ છીએ। તો મિત્રો અહીંયા મેં 7 7 ઉપર TH એપ્રિલ 2019 7 એપ્રિલ 2019 જે છે તારીખ હું અરજી કરું છું, એટલે તમે જે તારીખે તમે મિત્રો અરજી કરતા હોય એ ડેટ મિત્રો અહીંયા લખવાની છે। પછી મેં તમને કીધું તો ડાઇજેશન્સ સામેવાળા વ્યક્તિનો હતો, જ્યારે ઇંગ્લિશ ટીચર તરીકે હું અરજી કરતો એટલે સ્વાભાવિક છે કોઈ સ્કૂલમાં જે છે એ માટે અરજી કરતો હોય છે। તો મિત્રો અહીંયા મેં TO2 પછી અલ્પવિરામ બરોબર પછી લાયકા હોતો જે છે તો કે ધ પ્રિન્સિપલ અલ્પવિરામ શિવ વિદ્યાલય અધૂરું એડ્રેસ છે અલ્પવિરામ ઘાટલોડિયા GHATLODI ઘાટલોડિયા અને અમદાવાદ પછી પૂછશો કોઈ પણ ગામ કે સિટીનું નામ લખ્યા પછી તમારે અહીં પૂછશો કરવું। તો એક સામેવાળા મિત્રનું એડ્રેસ કે દઉં ટુ ધ પ્રિન્સિપલ શિવ વિદ્યાલય ઘાટલોડિયા અમદાવાદ। પછી મિત્રો આપણે માહિતી લેવાની સબ્જેક્ટ્સ સબ્જેક્ટમાં મિત્રો તમારા કોમન જ છે એન એપ્લિકેશન ફોર ધ પોસ્ટ ઓફ એન ઇંગ્લિશ ટીચર એન એપ્લિકેશન ફોર ધ પોસ્ટ ઓફ એન ઇંગ્લિશ ટીચર એટલે કે હું અંગ્રેજી શિક્ષક માટે અરજી જે છે કરું છું। નેક્સ્ટ સંબોધન મેં તમને મિત્રો મારે પહેલાના કિરણમાં કીધેલું કે આદરણીય શબ્દ જે છે ગુજરાતીમાં વપરાય છે, પણ મિત્રો જ્યારે આપણે અહીંયા કોઈ વતન અનુસરીને જ્યારે આપણે અરજી કરતા હોય ત્યારે એક જ શબ્દ અંગ્રેજીમાં આવે છે રિસ્પેક્ટેડ, તો RESPECTED રિસ્પેક્ટેડ સર પછી અલ્પવિરામ, તો આ એક વસ્તુ ખાસ જે છે તમારે ભૂલવાનું થતું નથી। મિત્રો અહીંયાથી તે પ્રસ્તાવનાનો પેરેગ્રાફ પણ મિત્રો આપણે જોઈએ, હવે પછીનો જે પેરેગ્રાફ છે એ જનરલ પેરેગ્રાફ છે, તમે તમામ કોઈ ભી એપ્લિકેશન હોય એપ્લિકેશનમાં તમે આ પેરેગ્રાફ મિત્રો લખી શકો છો। ઇન રિસ્પોન્સ ટુ યોર એડવર્ટાઇઝમેન્ટ ધ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા નામનું જે વર્તમાન પત્ર છે ન્યૂઝપેપર એમાં તમારી જાહેરાત બરોબર રિસ્પોન્સ એટલે મને જાહેરાત જે છે પ્રાપ્ત થઈ મળી, આઈ વિશ ટુ એપ્લાય ફોર ધ પોસ્ટ ઓફ એન ઇંગ્લિશ ટીચર, મારી એવી ઈચ્છા છે કે અંગ્રેજી શિક્ષક તરીકે મારી એવી ઈચ્છા છે કે પોસ્ટ જે છે અંગ્રેજી શિક્ષક તરીકે હું અરજી કરવા માટે એ મારી ઈચ્છા છે। માય પર્સનલ ડિટેલ આર ગિવન બિલો, મારી વ્યક્તિગત માહિતી નીચે મુજબ છે,
kindly consider my application in the light of the following speaker. અને ખાસ કરીને મારી જે આ જે અરજી છે એના વિશેની વ્યક્તિગત બરોબર વિગતો જે મારી પોતાની વિગત જે છે એ ખાસ કરીને તમને નીચે મુજબ જે છે આપી છે મિત્રો મિત્રો આ જે પ્રસ્તાવનાનો પેરેગ્રાફ છે આટલો મિત્રો તમે લખશો એટલે તમારું ઘણું બધું થઈ જશે આ કોઈ કંપનીને અરજી કરતા હોય તો અહીંયા ટાઈમ્સ ઓફ ઇન્ડિયા તો આવે જ એમાં જાહેરાત અહીંયા તમારે મેનેજર લખવાનું થાય કે પોસ્ટ ઓફ મેનેજર અથવા સેલ્સમેન સેલ્સ ગર્લ બાકીની બધી વિગત તમને એમાં સેમ જ સેમ ટુ સેમ રહેશે એટલે કે આ મિત્રો જનરલ પેરેગ્રાફ છે તમારે કોઈ ભી પ્રકારની અરજી હોય કે કોઈ ભી પ્રકારની અરજીમાં તમે આ જનરલ પેરેગ્રાફ જે છે તમે લખી શકો છો મિત્રો નેક્સ્ટ ટોપિક જે છે બાયોડેટા બાયોડેટા જે છે આપણો આપકો જે આપકો ચારિત્ર્ય જે છે એનો ખ્યાલ આપે છે એમાં અલગ અલગ પ્રકારના વિભાગ છે જેમાં આપણે ઓપ્શન એ જે કરી નાખ્યો છે પર્સનલ ડિટેલ્સ વ્યક્તિગત માહિતી ચાલો એમાં પહેલો ઓપ્શન છે ના તો વિરેન જેપરમાં શોર્ટમાં નામ લખશું રેસિડેન્ટ એડ્રેસ સલિકા પોલીસ સોસાયટી બ્લોક નંબર 5 લીવડી રેસિડેન્ટ બર્થ ડેટ 9 એપ્રિલ 1989 ના રોજ જે છે મારો જન્મ તારીખ સેક્સ નંબર મેલ અથવા ફિમેલ મેલ મેરિટલ સ્ટેટસ પરણી અથવા અપરણી મેરિડ એજ 30 યર્સ અને આ 1989 ના અનુસંધાનમાં આ તારીખ હાલની તારીખ સુધીમાં 2019 તારીખ સુધીમાં 30 વર્ષ જે છે હોબી XOWE હોબી એટલે શોખ રીડિંગ સ્પોર્ટ પર્સનાલિટીઝ તમારી જે વ્યક્તિત્વ છે બરોબર દેખાવ તમારો પોતાનો ડાયનેમિક્સ એક્સ્ટ્રાઓર્ડિનરી ઉત્કૃષ્ટ રીઝન્સ રીઝન એટલે પ્રદેશ ગુજરાત રિલિજિયન રિલિજિયન મીન્સ ધર્મ જે છે હિન્દુ કાસ્ટ જ્ઞાતિ સત્વારા મધર ટંગ્સ માતૃભાષા માતૃભાષા જે છે આપણે કહીએ ગુજરાતી માતૃભાષા જે છે અહીંયા તમારે ગુજરાતી મિત્રો લખવાની રહેશે નેશનાલિટીઝ ઇન્ડિયન અને લેંગ્વેજ નો વન તમે ભાષા કઈ જાણો છો તો લેંગ્વેજ સ્પીક લેંગ્વેજ એટલે ભાષા કઈ કઈ છે ગુજરાતી હિન્દી અને ઇંગ્લિશ સ્પીક રીડ અને રાઇટ તમે તમે કરાની નિશાન એટલે તમે ભાષા જાણવા માટે તમે જાણી શકો છો ગુજરાતી તો સ્પીક રીડ રાઇટ હિન્દી સ્પીક રીડ રાઇટ ઇંગ્લિશ સ્પીક રીડ રાઇટ તો તમારે પર્સનલ ડિટેલ ની અંદર બરોબર એ બોર્ડ છે બરોબર બોર્ડ વર્ક છે એટલા માટે મેં સાઈડમાં લખેલ છે તમારે તો તમારા કન્ટિન્યુ હોબી નીચે જે છે પર્સનાલિટી આ બધી બાબત તમારે લખવી પડે તો માતૃભાષા જે છે બરોબર ગુજરાતી નેશનાલિટી ઇન્ડિયન લેંગ્વેજ નોવલ જે છે બધી માહિતી જે છે તમારે મિત્રો લખવી પડે અહીંયા તમારી પર્સનલ વિગત જે છે એ પૂરી થાય છે જો મિત્રો આપણે ફરીથી જોઈએ કે સેન્ડર નેમ્સ એડ્રેસ ડેટ પછી ટીઓ આપણે ડિઝાઇનેશન જે છે લાયકાત મુજબ આપણે જે મિત્રોને અરજી કરતા હોય પ્રિન્સિપલ્સ સ્કૂલનું નામ પછી એડ્રેસ જે કે પછી સબ્જેક્ટ ઉપર જે છે એટલે એપ્લિકેશન ફોર ધ પોસ્ટ ઓફ એન ઇંગ્લિશ ટીચર સંબોધન રિસ્પેક્ટેડ સર અહીંયાથી ઇન રિસ્પોન્સ ટુ યોર એડવર્ટાઇઝમેન્ટ ડિમાન્ડ ફોલોઅિંગ ડિટેલ્સ એ પ્રસ્તાવનાનો જનરલ પેરેગ્રાફ છે આપણે કહીએ ને પેરેગ્રાફ ઓફ ધ બિગનિંગ બરોબર એ જનરલ પેરેગ્રાફ છે બાયોડેટામાં જોઈએ તો એમાં ઓપ્શન એ પર્સનલ ડિટેલ નામ રેસિડેન્ટ એડ્રેસ બર્થ ડેટ સેક્સ મેરિટલ સ્ટેટસ એજ હોબી પર્સનાલિટી રીઝન રિલિજિયન કાસ્ટ મધર ટંગ્સ નેશનાલિટી લેંગ્વેજ નોવલ આ બધી વિગત જે છે મિત્રો લખવી પડે તમારા મિત્રો હોબી પછી તરત જ પર્સનાલિટી રીઝન તમારા બુકમાં લખવાની રહેશે આ બે ભાગ તમારે પાડવાના થતા નથી તો મિત્રો આપણે પર્સનલ ડિટેલ સુધીની વિગત જે છે એમાં ખાસ કરીને છેલ્લો જે છે લેંગ્વેજ કઈ કઈ ભાષા તમે જાણો છો એમાં લેંગ્વેજ નું ઓપ્શન પછી સ્પીક નું ઓપ્શન રીડ નું ઓપ્શન રાઈટ ગુજરાતી તો ત્રણે ત્રણ તમે બોલી શકો છો વાંચી શકો છો લખી હિન્દી તો કે બોલી શકો છો વાંચી શકો છો ને લખી શકો છો ઇંગ્લિશ બોલી શકો છો વાંચી શકો છો લખી ત્રણેમાં કરાની નિશાની રાઈટ કરી શકો ત્રણે ત્રણ ભાષા એક અલગ થોડુંક લેંગ્વેજ ભાષા જાણો છો અલગ બે
જો આવી રીતે ન લખવું હોય મિત્રો તો તમે લેંગ્વેજ નોવલ કરીને ગુજરાતી અલ્પવિરામ હિન્દી અને અલ્પવિરામ ઇંગ્લિશ કરીને પણ મિત્રો તમે લખી શકો છો તો મિત્રો આ જે છે એપ્લિકેશન જે છે એમાં પર્સનલ ડિટેલમાં તમારે આટલી વિગત જે છે તમારે ફરજિયાત મિત્રો લખવી પડે છે બીજો જે છે આ જે પ્રસ્તાવનાનો પેરેગ્રાફ છે કોઈ ભી એપ્લિકેશન જે છે બરોબર જનરલ આ કોઈ સેલ્સ મેનેજર નહીં તો માત્ર તમારે અહીંયા બદલાવવાનું રહેશે કે પોસ્ટ ઓફ એન ઇંગ્લિશ ટીચરની જગ્યાએ તમારે પોસ્ટ ઓફ સેલ્સ મેનેજર કે સેલ્સમેન કે સેલ્સ ગર્લ કરીને બાકી તો હું માનતો છું કે ન્યૂઝપેપર કે ચેન્જ કરવાનું થતું નથી બાકીની બધી જ વિગત જે છે તમારે અહીંયા લખવાની રહે છે તો આ મિત્રો ખાસ તમારે પર્સનલ ડિટેલ જે છે એ તમારે આટલી તો લખવી પડશે ઓકે મિત્રો પર્સનલ ડિટેલ પછી ઓપ્શન બી એજ્યુકેશનલ ક્વોલિફિકેશન શૈક્ષણિક લાયક એમાં મિત્રો મેં જુઓ જો ચાર્ટ બનાવ્યો છે આ રીતે ચાર્ટ બનાવીશું જેથી કરીને થોડું સારું લાગશે અને વ્યવસ્થિત લાગશે એમાં પહેલો આપણે નંબર આપીશું બીજો ઓપ્શન છે ડિગ્રી લાયક ત્રીજું જે છે બોર્ડ અથવા યુનિવર્સિટી આ કે આપણે 10મું અને 12મું જે છે બોર્ડમાં જ પાસ કરીએ છીએ પછી બાકી યુનિવર્સિટી પાસિંગ યર કેટલા વર્ષે તમે આ પૂરું કર્યું છે અને પર્સેન્ટેજ જે છે ટકાવારી બરાબર આ ટકાવારીની નિશાની પણ તમે મિત્રો કરી શકો છો ચલો પહેલો મિત્રો આપણે કરી એચએસસી ધોરણ 12 જીએસ ગુજરાત સેકન્ડરી હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ ગાંધીનગર ગાંધીનગરના લખો ચાલે જીએસ એચએસએબી પાસિંગ યર 2006 2006 માં જે છે પાસ થયો શું કામ 2006 માં પાસ થયો આઈ થિંક જોવા જોઈએ તો 1989 માં જન્મ થયો પછી પહેલું જે છે ધોરણ 6 વર્ષ પછી એટલે પહેલું હોય તો ત્યારથી માંડીને આપણે ધોરણ 12 2006 જે છે એમાં પૂરું થશે પર્સેન્ટેજ 80.04% બીજો ઓપ્શન બીએ બેચલર ઓફ આર્ટ્સ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ 2009 64.70% ત્રીજું છે એમએ માસ્ટર ઓફ આર્ટ્સ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ 2011 તો મિત્રો આ કોમ્બિનેશન જો તમે ધોરણ 12 2006 માં પૂરું કર્યું હોય તો કોલેજના કેટલા વર્ષ થાય મિત્રો 3 તો 6 માં 3 ઉમેરો તો 7 8 અને 9 તો તમે કોલેજ કયા વર્ષમાં પૂરી કરો બે આ વસ્તુ ભૂલવાનું નથી નથી પછી તમને ખબર છે મિત્રો માસ્ટર ઓફ આર્ટ્સ ના 2 વર્ષ હોય છે નવ પછી બે આમાં અમે 2011 વર્ષ આમાં 60% છેલ્લું જે છે બીએ બેચલર ઓફ એજ્યુકેશન જે શિક્ષક માટેની લાયકાત છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ 2013 બે વર્ષ બીએડના જે છે હોય છે હાલના સમયમાં તો 2011 માં બે ઉમેરો તો 2013 92% તો મિત્રો આ બધી વસ્તુ ડિટેલ સેમ છે આ તમારે જે છે એ માત્ર આ વસ્તુ આય તમે મનપસંદ લખી શકો છો આય તમે યુનિવર્સિટી તમે અધર યુનિવર્સિટી લખો તો પણ લખી શકો છો ખાસ કરીને પાસિંગ યર આમાં તમે 2006 હોય તો તમે 2008 લખો તો એ વસ્તુ યોગ્ય નથી કારણ કે ઓલરેડી કોલેજના 3 વર્ષ તો કમ્પલસરી જોઈએ મિત્રો તમે 2006 કરી 2008 લખો તો એ વસ્તુ તમારે એપ્લિકેશન એજ્યુકેશન ક્વોલિફિકેશન જે છે એ ઓન સાબિત થશે તો તમારે મિત્રો એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે પાસિંગ યર અને એ પાસિંગ યર તમારે તમારી જન્મ તારીખ મળે છે એ જન્મ તારીખમાં તમે જ્યારે ભણવા બેસો છો એ વર્ષથી 12મું તમે કઈ સાલમાં કરો છો એ સાલ તમારે લખવી પડે હાલનું કરંટ યર લખશો તો ચાલશે ને મારી બરોબર 1989 માં જન્મ થયો હોય તો હું પહેલું 1995-96 ની આસપાસ જે છે ભણવા માટે બેસતો હોય તો આઈ થિંક 2006 જે છે ને ત્યાં 2006 માં મારું 12મું જે છે એ પૂરું થાય તો આઈ થિંક 2006 માં હું 12 જે છે એચએસસી જે છે હું કમ્પ્લીટ કરી પછી તો રનિંગ આપણે ઉમેરતું જવાનું છે પછી તો આપણને એક આ વસ્તુ જડી જશે પછી તો આપણને સ્ટેપ બાય સ્ટેપ આપણે લખતા કોઈ તકલીફ પડશે જો આમાં સેજ પણ પ્રકારની ભૂલ થશે પાસિંગ યરમાં તો આના જે માર્ક છે નવીનતા આપી એપ્લિકેશન ખોટી પડશે આના જે માર્ક છે બરોબર જે એકાદ માર્કનો હોય છે તો એજ્યુકેશન ક્વોલિફિકેશનના માર્ક છે કપાસની ચલો મિત્રો એજ્યુકેશન ક્વોલિફિકેશન પછી સી કરીને એક્સપિરિયન્સ અનુભવ જે છે એ આપણા માટે મેં તમને કીધું હતું કે ભાઈ કોઈ પણ લાઈન હોય એજ્યુકેશન ફિલ્ડ હોય કે બિઝનેસ લેવલ અનુભવ જે છે ખાસ અનુભવની અંદર આઈ હેવ બીન સર્વિંગ ઇન ધ વિવેકાનંદ ક્લાસીસ
સાથે લીમડી ફોર 4 યર્સ અથવા મંથ જો 4 વર્ષનો અનુભવ હોય તો 4 વર્ષ અને 4 મહિના તો મંથ કે એટલે તમને તમને ઓપ્શનમાં આપ્યું છે યર્સ અથવા મંથ આપણે 4 યર્સ લખીશું આઈ હેવ બીન મને વિવેકાનંદ ક્લાસીસ લીમડીમાં 4 વર્ષ માટેનો સર્વિંગ સેવા જે છે પર સેવા પણ મને એક્સપિરિયન્સ અનુભવ છે ડી કરીને જોશું એક્સટેન્ડેડ સેલરી અપેક્ષિત પગાર એઝ પર ગવર્નમેન્ટ રૂલ બરોબર ધારા ધોરણ મુજબ સરકારી ભરણ ધોરણ મુજબ જે પણ મળે છે પગાર ધોરણ બરોબર એ પગાર ધોરણ મળવા પાત્ર વ્યક્તિ ઈ કરીને જોશું રીઝન ફોર એપ્લાય જો આ મિત્રો આ તમારે ઘણી લખવું હોય તો લખાય નકર એક્સપિરિયન્સ પછી સીધું તમે રેફરન્સ ઉપર જઈ શકો છો પણ તમે જો આ ત્રણ વસ્તુ એડ કરો તો વધુ સારું છે ડી ઈ અને એફ આ ત્રણેય વસ્તુ જે છે લખો તો વધારે એક્સપિરિયન્સ પછી આપણે ઓલા મુજબ જોવા જઈએ ફોર્મેટ પ્રમાણે તો તરત રેફરન્સ મેં આપેલું છે પણ આ તો એને વધારાનું એડ કર્યું છે જો યાદ રહે તો મિત્રો લખજો રીઝન ફોર એપ્લાય અરજી જે છે અરજી માટેનું કારણ શું તમે શું કામ અરજી કરવા માંગો છો ફોર બેનિફિટ ઓફ ધ રેટિંગ મને મારા વતનનો લાભ મળે મને મારા વતનનો લાભ મળે એટલા માટે થઈને હું આ જે છે અરજી કરવા માંગુ છું એમ કરીને શું તો રીઝન ફોર ચેન્જ પરંતુ તમારું બદલાવાનું કારણ શું તમે આ નોકરી બદલાવી તમે જે જગ્યાએ હતા એની જગ્યાએ બીજી જગ્યાએ શું કામ જવા માંગો એનું કારણ શું છે મિત્રો ફોર બેટર પ્રોસ્પેક્ટ વધારે જે અપેક્ષા છે તમારી સેલરીની પગાર ધોરણની વધારે અપેક્ષા હોવાથી મિત્રો જે છે એ આપણે ચેન્જ કરીએ છીએ મિત્રો એના પછી આપણે જી કરીએ રેફરન્સ સંદર્ભ એમાં લખ્યું છે મિસ્ટર ધનેશભાઈ સોલંકી પ્રિન્સિપલ વિવેકાનંદ સ્કૂલ લીમડી તો આઈ થિંક મને ધનેશભાઈ સોલંકી દ્વારા મને વિવેકાનંદ શાળાના જે પ્રિન્સિપલ છે એમને મને કીધેલું છે કે ઇંગ્લિશ ટીચર તરીકે જે છે મને અરજી જે છે એ કરવા માટે પ્રેરણા જે છે આપી બીજું છે મિસ્ટર દિલાવરસિંહ વાઘેલા પ્રિન્સિપલ મોડર્ન સ્કૂલ લીમડી તો મેં આઈ થિંક રેફરન્સમાં બે વધારે નહીં લખવાના મિત્રો બે નામ ઇટ ઇઝ ઇનફ પર્યાપ્ત છે આ બે નામ થ્રુ દ્વારા મને વિવેકાનંદ પોતાની જે ઇંગ્લિશ ટીચર તરીકે રેફરન્સ જે છે મને આપેલ છે ઇફ યુ સિલેક્ટ મી હવે આ જે પેરેગ્રાફ છે ને મિત્રો આપણો ક્લોઝિંગ પેરેગ્રાફ છે સમાપન પેરેગ્રાફ છે ઇફ યુ સિલેક્ટ મી ફોર ધીસ પોસ્ટ કે જો મને આ પોસ્ટ માટે કઈ પોસ્ટ તો કે ઇંગ્લિશ ટીચર જો મને આ ઇંગ્લિશ ટીચર માટે તમે મને મારી પસંદગી કરશો તો જો આને કોની પરિસ્થિતિ છે તો આઈ વિલ મેક માય બેસ્ટ ટ્રાય ટુ સેટિસ્ફાય યુ વિથ માય વર્ક તો હું તમને મારા કામ સાથે તમને પૂરતા પ્રમાણમાં સંતોષ સેટિસ્ફાઈડ મીન્સ સંતોષ આપવાનો પ્રયત્ન મારો શ્રેષ્ઠતમ પ્રયત્ન જે છે હું કરીશ આઈ થિંક એક જનરલ પેરેગ્રાફ છે હજી પણ એમાં આગળ લખી શકો આઈ એમ ઇન્ટરેસ્ટેડ ઇન એક્સ્ટ્રા એક્ટિવિટીઝ લાઈક ડિબેટ્સ ડ્રામા મ્યુઝિક ગેમ્સ એટસેટ્રા અને વધારે પડતી જો હું કહું મારી વધારાની પ્રવૃત્તિઓ મને ગમે છે કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિ મને રસ છે ઇન્ટરેસ્ટેડ છે તો કે લાઈક ડિબેટ્સ ચર્ચા કરવા ચર્ચા માટે ડ્રામા નાટક સંગીત રમત ગમત વગેરેમાં તદ્વારા વિશેષ વધારે વિશેષ કરીને રસ છે આઈ હોપ યોર ઓનર વિલ કન્સિડર માય એપ્લિકેશન હોપ મીન્સ આશા રાખી હું એવા પ્રકારની આશા રાખું છું કે જો મારી આ અરજી જે છે ઓનર પ્રામાણિકતા પણે તમે મને જે છે મારી આશા સાથે મારી આ જે અરજી જે છે કન્સિડર તમે સ્વીકારશો એન્ડ સેન્ડ મી ધ ઇન્ટરવ્યુ કોલ અને તમે મને ઇન્ટરવ્યુ કોલ માટે તમે મને બોલાવશો સેન્ડ મીન્સ બોલાવો અને છેલ્લે આપણો જે પેરેગ્રાફ છે બરોબર આભાર વ્યક્ત કરવા માટે છે કે થેન્કિંગ સી ઇન ધ એન્ટિસિપેશન કે તમારા ખૂબ ખૂબ જે છે તમારો ખૂબ ખૂબ આભાર આપણે કોઈ પણ અરજી કરીએ પણ છેલ્લે તો આપણે થેન્કિંગ ના લાઈન જે છે થેન્ક યુ વેરી મચ થેન્કિંગ સી યુ થેન્ક યુ એન્ટિસિપેશન સાથે આભાર વ્યક્ત કરીએ છીએ છેલ્લે આ બધો પેરેગ્રાફ સંપૂર્ણ અત્યારે પછી સમાપનમાં યોર્સ જમણી બાજુ જે છે મિત્રો તમારે તમે જે એપ્લિકેશન લખો છો એની જમણી બાજુ તમારે યોર્સ ફેઇથફુલી તમારો વિશ્વાસુ વાય ઓ યુ આર એસ યોર્સ ફેઇથફુલી પછી અલ્પવિરામ અને જે મિત્રો અરજી કરે છે અરજી કરનારનું નામ તો કે અહીંયા વિરેન પરમાર પોતે અરજી કરતો હોય તો અહીંયા મારું નામ જે છે મિત્રો લખીએ છીએ ફરીથી મિત્રો આપણે થોડું રિવાઇઝ કરીએ બી ઓપ્શન જે પર્સનલ ઈમેલ પછી
ऑप्शन तो मित्रों जो ही सको छो तुम ए आ રીતે તમારે લખવાની રહે છે સી કરીને એક્સપિરિયન્સ અનુભવ પણ તમે આ રીતે દર્શાવી શકો છો ઓર ડી એક્સપેક્ટેડ સેલરી ઈ કરીને રીઝન ફોર એપ્લાય એફ કરીને રીઝન ફોર ચેન્જ આ જો તમારે લખવું હોય તો લખાય ન લખો તો ઇરેઝ પણ કરી શકો છો મિત્રો લખો તો બધો કદાચ બાય ચાન્સ યાદ ન રહે તો સીધું જ એક્સપિરિયન્સ પછી તમે રેફરન્સ ઉપર જઈ શકો છો રેફરન્સ ફરજિયાત મિત્રો લખવાનું છે સંદર્ભ અને 1 2 અને 3 આ ત્રણ પ્રકારના જે છે સમાપન ક્લોઝિંગ પેરેગ્રાફ છે ત્રણ માંથી કદાચ તમને એવું લાગે મનામાં એકાદ પેરેગ્રાફ યાદ ના આવે તો તમે કોઈ પણ એક જે છે પ્રો સેકન્ડ પેરેગ્રાફ તમે ડિસકનેક્ટ કરેલો કે તમે ઇરેઝ કરી શકો છો પહેલો અને આ લખી શકો છો આ લેતો ફરજિયાત તમારે લખવી પડશે થિંકિંગ ઇન ધ એન્ટિટી સેન્સ યોર સ્ટેટફુલી અને નીચે અરજી લખના એપ્લિકેશન લખના ના હવે પછીનો એક્સ કરીને આપણે એન્ક્લોઝર જે છે જોઈશું ઓકે મિત્રો છેલ્લો જે ભાગ છે એપ્લિકેશનમાં એન્ક્લોઝ અથવા એન્ક્લોઝર બિડાણ આપણે મિત્રો આને બિડાણ ગુજરાતીમાં આપણે લખવા જરૂર નથી પણ સમજાવું છું એટલે હું લખું છું બિડાણ એટલે તમે જે ડોક્યુમેન્ટ તમારે પોતાની મિત્રો જે લાયકાત છે એ લાયકાત તમારે અરજીમાં ટ્રૂ કોપી સાથે ઝેરોક્સ કોપી જે છે એ જોડવાની હોય છે હવે તો ઇંગ્લિશ ટીચર તરીકે અરજી કરતો તો આપણી શૈક્ષણિક લાયકાતમાં શું મિત્રો હતું તો કે એક તો એચએસસી પછી કોલેજના ત્રણ વર્ષ તો કે બીએ પછી એમએ અને પછી બીએડ એટલે ચારે લાયકાત જે છે મારી એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે ચારે ચારની માર્કશીટ એટલે કે સર્ટિફિકેટ જે છે ટ્રુ કોપી સાથે ઝેરોક્સ છે મારે જોડવાની રહેશે તો મિત્રો અહીંયા એન્ક્લોઝર એટલે બિડાણ કે તમે અરજી જે છે તમારી પાસે જે લાયકાત છે પ્રૂફ સાબિતી માટે દઈને તમારે આ બિડાણ જે છે ચોક્કસપણે નકલ અરજી ન જો તમે એન્ક્લોઝર ન જોડો કોઈ પણ જાતનું બિડાણ નથી નાખતા તો એપ્લિકેશન વેરિટી નથી આપણો મહત્વનો ભાગ અને છેલ્લો ટોપિક એપ્લિકેશન લખવામાં છેલ્લો ભાગ એન્ક્લોઝ અથવા એન્ક્લોઝર બિડાણ એક લાઈન જે છે જનરલ મિત્રો લાઈન છે સિમ્પલ છે ટ્રુ કોપી ઓફ ધ ફોલોઈંગ માર્કશીટ એન્ડ સર્ટિફિકેટ તમારી પાસે જે જે પ્રકારની માર્કશીટ જે છે એની ટ્રુ કોપી જે છે એ કરવાની છે અથવા તો કોઈ પણ સર્ટિફિકેટ સર્ટિફિકેટ્સ તો ઘણા બધા છે જાતિ અંગેનું પ્રમાણપત્ર શાળા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ શાળા સમયનું પ્રમાણપત્ર કેરેક્ટર કેરેક્ટર સર્ટિફિકેટ્સ ચારિત્રનું પ્રમાણપત્ર તો ઘણા બધા સર્ટિફિકેટ છે તો સર્ટિફિકેટ્સ અને માર્કશીટ આપણી જે ક્વોલિફિકેશન છે એ માર્કશીટ છે બરોબર એક્ઝામિનેશન માર્કશીટ જે છે એ તો બંનેની ટ્રુ કોપી જે છે ટ્રુ કોપી સાથે આપણે મિત્રો જોડવી પડશે એટલે ખરાઈ નકલ ટ્રુ કોપી મીન્સ ખરાઈ નકલ તો મિત્રો જો અહીંયા મેં 1 થી 10 મિત્રો નામ લખ્યા છે પહેલું તો મારું ધોરણ 12 તો એચએસસી માર્કશીટ ઓફ એક્ઝામિનેશન પર ધોરણ 12 પરીક્ષાની માર્કશીટ જે છે હું આપીશ બીજું જે છે બીએ માર્કશીટ ઓફ એક્ઝામિનેશન બેચલર ઓફ આર્ટ્સ મારે કોલેજના 3 વર્ષ જે છે એની હું માર્કશીટ જે છે હું આપીશ એમએ માસ્ટર ઓફ આર્ટ્સ ની માર્કશીટ જે છે પરીક્ષાની માર્કશીટ હું ટ્રુ કોપી સાથે આપીશ ચોથું બીએ માર્કશીટ ઓફ એક્ઝામિનેશન મિત્રો આમાં તમારે અલગ અલગ જગ્યાએ તમે ફિલ્ડમાં અરજી કરતા હોય કાંઈ બદલાશો આ એચએસસી તો આવશે પણ બીએ એમએ અને બીએડ એ વસ્તુ તો માત્ર ને માત્ર ઇંગ્લિશ ટીચર અંગ્રેજી શિક્ષક માટેની જ લાયકાત મેં દર્શાવી છે કોઈ પણ અનધર ફિલ્ડ હોય તો એમાં તમારે અહીંયા થોડું ચેન્જ કરવાનું રહેશે પછી મિત્રો પાંચમો અને છઠ્ઠો ઓપ્શન એવું છે કે એચએસસી ટ્રાયલ સર્ટિફિકેટ ધોરણ 12 નું પ્રયાસ પ્રમાણપત્ર જે છે એ અને બીએડ કોલેજનું ટ્રાયલ જે છે બરોબર સર્ટિફિકેટ પ્રયાસ પ્રમાણપત્ર તો બે વસ્તુ ખાસ કરીને ધોરણ 12 અને કોલેજનું જે છે પ્રયાસ પ્રમાણપત્ર તમે પ્રથમ પ્રયાસ છે પાસ કરેલ છે એનું સર્ટિફિકેટ અવશ્ય તમારી પાસે માર્કશીટ આ તે વાત સર્ટિફિકેટ હવે આપણે વાત કરીએ છીએ સર્ટિફિકેટ ની અંદર તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર કેરેક્ટર સર્ટિફિકેટ્સ દરેક શાળા દ્વારા આપણે ચારિત્રનું પ્રમાણપત્ર આખા વર્ષ દરમિયાન સર્ટિફિકેટ આપે છે નો કાસ્ટ સર્ટિફિકેટ તમે તમારી પોતાની જે કાસ્ટ છે એ જાતિ અંગેનું પ્રમાણપત્ર જે છે એ પણ ઘણી જગ્યાએ આપણે માંગે છે અને 10મું જેમ આપણે એપ્લિકેશનમાં એક્સપિરિયન્સ વિભાગ હતો ને કે ભાઈ મારો અહીંયા વિવેકાનંદ ક્લાસીસ લિમિટમાં 4 વર્ષનો અનુભવ છે તો એ અનુભવનું મને લખાણ એક્સપિરિયન્સ જે છે હું બીજી કોઈ અનધર સ્કૂલમાં કે કોઈ અનધર કોચિંગ ક્લાસીસમાં જઉં તો હું બતાવું એક્સપિરિયન્સ તો એ અનુભવનું એક્સપિરિયન્સ સર્ટિફિકેટ અનુભવનું પ્રમાણપત્ર જે છે મિત્રો ખાસ કરીને જરૂર હવે મિત્રો મેં અહીંયા 10 લખ્યા છે મિત્રો 10 એ 10 લખો
તેમ છતાં પણ જો તમને થોડા ઘણા આમાં બે થી ત્રણ યાદ ન રહે, 7 કે 8 જ યાદ રહે તો પણ કશો વાંધો નથી, પણ 10 તો ફરજિયાત મિત્રો તમે લખો તો વધુ સારું છે. આપણી એપ્લિકેશન જે છે 4 પાનાની, તમારું જે નોટબુક નું પેજ જે છે એમાં અવશ્યપણે 4 પેજ જે છે જરૂર થશે, અને 4 પેજ ફરજિયાત મિત્રો લખવા માટે તમારે 20 થી 25 મિનિટ જેટલો સમય, 20 થી 25 મિનિટ જેટલો સમય જે છે તમારા એપ્લિકેશન લખવામાં જે છે તમારે લખવા માટે તમારા સમય જે છે એ ફાળવવાનો રહેશે. 25 મિનિટ થી વધુ ન જોઈએ સમય, નહીં તો તમારે બાકીનું જે છે થોડો વર્ક જે છે બાકી રહેશે. તો મિત્રો આજના ટોપિકમાં આજે માત્ર ને માત્ર એપ્લિકેશન રાઇટિંગ ધોરણ 12 ની અંદર આપણે કેવી રીતે એપ્લિકેશન લખવાની છે એ મિત્રો આપણે એની પહેલા લેક્ચરમાં આપણે એની માહિતી આપી, અને બીજા લેક્ચરની અંદર આપણે એને કઈ રીતે લખાય છે એ આખી માહિતી જે છે આપણે જોઈ. અને એપ્લિકેશનમાં મને મિત્રો એવું લાગે છે કે તમને કોઈ પણ જાતનો હવે પછી પ્રશ્ન રહ્યો હશે નહીં, પણ એક વસ્તુ છે તમારી પાસે કે આ જે એપ્લિકેશન છે ઘરે એકવાર સરસ સારી નોટબુક્સની અંદર તમે એકવાર લખીને તમે વારંવાર એનું જો રિવિઝન કરશો તો મિત્રો ચોક્કસપણે હાલના સમયની અંદર તમે જ્યારે ફ્રી હોવો છો ત્યારે એ એપ્લિકેશન જો તમે આ સ્ટેપ બાય સ્ટેપ વાઇઝ જો તમે એને રિવિઝન કરશો તો મને ચોક્કસપણે એવો મને વિશ્વાસ છે કે આ જે મારા એજ્યુકેશન દ્વારા એપ્લિકેશન રાઇટિંગ દ્વારા મેં તમને જે કંઈ પ્રકારની ઇન્ફોર્મેશન આપી છે એ મિત્રો તમને ઘણું બધું તમારા ફિલ્ડમાં ઉપયોગી રહેશે એવો મને ચોક્કસપણે બરોબર વિશ્વાસ છે. બસ આજના લેક્ચરમાં આપણે એટલું રાખીએ. હવે પછીના લેક્ચરમાં આપણે 12th નો કોઈ પણ પ્રકારનો ટેક્સ્ટ બુક વિભાગ જે છે એનો પોએમ વિભાગ જે છે આપણે શરૂ કરીશું. નમસ્કાર, જય ભગવદેવ.